દીકરીઓ, આપણે વ્યાપ્તિનું સ્વરૂપ અને એના પ્રકારો વિશે સમજૂતી મેળવી. ત્યાર પછી આપણે તમારા આ પાઠનો છેલ્લો ટોપિક જે છે એ છે પંચાવનમાં નિરુપાધિક સંવિધાન સાથેની તુલના. ફરીથી તમને કહી દઉં દીકરીઓ કે આ આખો મુદ્દો જે છે એ તમારા નવા સિલેબસ પ્રમાણે તમારા સિલેબસમાંથી સરકાર દ્વારા બાદ કરવામાં આવ્યો છે, એટલે એમાંથી પરીક્ષામાં પૂછાવાનું નથી. તો જોઈએ તમારો આ પાઠનો છેલ્લો મુદ્દો, પંચાવનમાં અને નિરુપાધિક સંવિધાન સાથે તુલના. દીકરીઓ, આ મુદ્દાની અંદર બે બાબતની તુલના કરેલી છે, પંચાવનમાં જે આપણો આ પાઠ છે એ અને નિરુપાધિક સંવિધાન, એટલે કે તમારો ચોથો પાઠ જે તો આકૃતિ ને ભેદભાવ એ બંનેની તુલના કરેલી છે. આ ભારતીય તર્કશાસ્ત્ર છે, આ પાશ્ચાત્ય તર્કશાસ્ત્ર છે. તો આ બંને તર્કશાસ્ત્ર જે છે એમાં શું તફાવત છે, શું સામ્યતા છે, એનો જે છે ચર્ચા આપણે આ મુદ્દાની અંદર કરવાની છે. આ બંનેની તુલના કરવા માટે કુલ 5 મુદ્દા ને ધ્યાનમાં રાખીને આ બંને વચ્ચેના સંબંધની આપણે તુલના કરવાની છે દીકરીઓ. તો એની અંદર સૌથી પહેલું છે પંચાવનમાં અને નિરુપાધિક સંવિધાનના ઘટકરૂપ પદો, એટલે કે પંચાવનમાંના પદો અને નિરુપાધિક સંવિધાનના પદો, આ બંનેમાં શું તફાવત છે, શું સંબંધ રહેલો છે, એની તુલના કરવાની છે. તો દીકરીઓ તમને ખબર છે કે પંચાવનમાંમાં જે ઘટકરૂપ પદો આવે છે એ કેટલા હતા, 3 હતા. કયા કયા? પક્ષ, હેતુ અને સાધ્ય. જ્યારે નિરુપાધિક સંવિધાનમાં છે એમાં પણ કેટલા પદો હતા, તો કે 3. એના 3 કયા કયા? તો કે પક્ષ, પક્ષપદ, સાધ્યપદ અને મધ્યપદ. બરાબર, આયા 3 પક્ષ, હેતુ, સાધ્ય. આના 3 પક્ષપદ, સાધ્યપદ અને મધ્યપદ. હા, તમે જુઓ દીકરીઓ, તો 55માં નિરુપાધિક સંવિધાન આ બેના પદોની સંખ્યા કેટલી છે, 3 સરખી જ છે. બરાબર, ઉપરાંત 55માંની અંદર હેતુ જે છે એ પક્ષ અને સાધ્ય વચ્ચેનો સંબંધ સ્થાપવા મદદ કરે છે. એની મધ્યસ્થી દ્વારા, હેતુની મધ્યસ્થી દ્વારા આપણે જોયું હતું કે પક્ષ અને સાધ્ય વચ્ચેનો સંબંધ સ્થપાતો હતો. એ રીતે નિરુપાધિક સંવિધાનની અંદર દીકરીઓ તમને ખબર છે કે મધ્યપદની મદદથી, બરાબર, પક્ષપદ અને કોની વચ્ચે, કે સાધ્યપદ વચ્ચે સંબંધ સ્થપાતો હતો. તો એ રીતે જોઈએ તો બંનેના પદોની સંખ્યા અને એ જે પદો છે એના કાર્યો, એ બે બાબતમાં 55માં અને નિરુપાધિક સંવિધાન બંને વચ્ચે મૂળભૂત સામ્યતા રહેલી છે. તો દીકરીઓ, આ હતી તમારા પદોની તુલના. ત્યાર પછી 55માં નિરુપાધિક સંવિધાનના ઘટકરૂપ વિધાન. તો હવે તમારે પદોની નહીં પણ કોની તુલના કરવાની છે, વિધાનોની. તો તમને ખબર છે દીકરીઓ કે 55માં કેટલા વિધાનો હતા, તો કે 5. કયા કયા? તો હેતુ, સોરી સૌથી પહેલું પ્રતિજ્ઞા, બીજું હેતુ, ત્રીજું દંડ સહિત વ્યાપ્તિ, ચોથું ઉપનય અને પાંચમું નિગમન. એ 5 અવયવો કે વિધાનો શેમાં હતા, 55માંમાં. જ્યારે નિરુપાધિક સંવિધાનમાં કેટલા વિધાનો હતા, તો કે 3. બરાબર, સાધ્ય વિધાન, પક્ષ વિધાન અને ફલિત વિધાન. તમે જોયું છે દીકરીઓ આ બંનેના અંદર તફાવત છે. 55માંમાં 5 વિધાન છે, નિરુપાધિક સંવિધાનમાં 3. પણ દીકરીઓ આ જે તફાવત છે, વિધાનોનો તફાવત, એ માત્ર સંખ્યાને આધારે છે, એના તર્કમાં કોઈ તફાવત રહેતો નથી. બંને તર્ક તો એક સમાન જ બને છે, તાર્કિકતા અને વિચારણા તો બંને વચ્ચે સેમ જ છે. જો તમે એના વિશેષ ઉદ્દેશ્યને ભૂલી જાઓ તો તમે 55માંને સમાન ફેરફાર કરી શકો નિરુપાધિક સંવિધાનમાં, નિરુપાધિક સંવિધાનને સમાન રૂપાંતર કરી શકો, 55માંમાં રૂપાંતર કરી શકો છો. અને એ જ પ્રમાણે એને આપણે અનુમાનના 8 નિયમનો જે પ્રસિદ્ધ નિયમ છે, એમપીનો નિયમ, એની અંદર પણ ફેરફાર કરી શકીએ છીએ.
તમે જો કે ભાઈ પંચાળીમાં જે છે એની અંદર નિરપાધિક સંવિધાનને ફેરવો તો આપણે કહી શકીએ કે પ્રતિજ્ઞા સર્વ માણસો મરણશીલ સોક્રેટિસ મરણશીલ સર્વ માણસો મરણશીલ છે હેતુ બરાબર તો એ રીતે મેં આખું વાક્ય તમે ફેરવો તો પંચાળીમાંને સમાપ્ત કરી શકાય નિરપાધિક સંવિધાનમાં નિરપાધિક સંવિધાનને સમાપ્ત ફેરફાર કરી શકાય પંચાળીમાંમાં કરી શકાય છે અને વિધાનો વચ્ચે પણ કોઈ ખાસ મોટો તાર્કિક તફાવત છે નહીં ત્રીજું ઉદાહરણ સહિત વ્યાપ્તિ અને સાધ્ય વિધાન ઉદાહરણ સહિત વ્યાપ્તિ અને સાધ્ય વિધાન દીકરીઓ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે પંચાવી અનુમાનની અંદર ઉદાહરણ સહિત વ્યાપ્તિ જે છે એ જે કામ કરે છે એ જ કામ સાધ્ય નિરપાધિક સંવિધાનમાં કોણ કરે છે સાધ્ય વિધાન દીકરીઓ આ બંને વચ્ચે સામ્યતા હોવા ઉપરાંત મૂળભૂત એક ભેદ પણ રહેલો છે તો એ ભેદ કયો છે તો ભેદ એ છે દીકરીઓ તમે જોયું હશે કે ઉદાહરણ સહિત વ્યાપ્તિમાં જે તમે વ્યાપ્તિ વાક્ય તારવા માગો છો એનું વાસ્તવિક ઉદાહરણ મૂકવું પડે છે દાખલા તરીકે પંચાવીમાનમાં તમે એવું તારવા માગો છો કે સર્વ ધૂમ્રસ્થાનો અગ્નિસ્થાનો છે તો ધુમાડા અને અગ્નિ વચ્ચેના વ્યાપ્તિ સંબંધનું વાસ્તવિક ઉદાહરણ તમે મૂક્યું હતું કે રસોડામાં દાખલા તરીકે રસોડામાં એવું આપણે લખ્યું હતું જ્યારે નિરુપાધિક સંવિધાનમાં તમે સાધ્ય વિધાન જોયા હશે એ સાધ્ય વિધાનમાં કોઈ પણ જગ્યાએ ઉદાહરણ મૂકવામાં આવતા હતા નહીં વાસ્તવિક ઉદાહરણ આવતા નહોતા જ્યારે પંચાવી અનુમાનના ઉદાહરણ સહિત વ્યાપ્તિમાં એ વાસ્તવિક ઉદાહરણ મૂકવું જરૂરી છે એટલે આ વાસ્તવિક ઉદાહરણ મૂકતું નથી જ્યારે આ વાસ્તવિક ઉદાહરણ મૂકે છે તો એ રીતે તમે જોવા જાઓ તો બંને વચ્ચે એ ભેદ રહેલો છે આવું શું કામ તો એની પાછળ કારણ એ છે કે નિરુપાધિક સંવિધાન માત્ર કેવું છે રૂપલક્ષી છે બરાબર છે જ્યારે પંચાવીમાન જે છે એ રૂપલક્ષી વિષયલક્ષી અને સાથે સાથે વસ્તુલક્ષી પણ છે પંચાવીમાન ખાલી રૂપને ધ્યાનમાં લેતો નથી એટલે આ બંને વચ્ચે એક સામાન્ય ભેદ જે છે એ આવે છે ત્યાર પછીની તમારી તુલના છે એ છે ઉપનય અને પક્ષ વિધાન દીકરીઓ તમે પંચાવીમાન નિરુપાધિક સંવિધાનમાં નિરુપાધિક સંવિધાન પંચાવીમાનમાં જે આપેલું છે બરાબર ફેરવેલું છે એમાં તમે જોઈશો તો તમને ખબર પડશે કે અહીંયા પંચાવીમાનમાં જે કાર્ય ઉપનય કરે છે એ જ કાર્ય નિરુપાધિક સંવિધાનમાં કોણ કરે છે તો કે પક્ષ વિધાન કરે છે તો જેમ આયા બેના કાર્ય વચ્ચે સામ્યતા હતી એમ આ બંનેના પણ કાર્યમાં સમાનતા છે પંચાવીમાનમાં જે કાર્ય ઉપનય કરે છે એ જ કાર્ય પક્ષ વિધાન નિરપાધિક સંવિધાનમાં કોણ કરે છે તો કે પક્ષ વિધાન કરે છે આમ એ દ્રષ્ટિએ આપણે જોવા જઈએ દીકરીઓ તો બંને વચ્ચે મૂળભૂત સામ્યતા રહેલી છે સામ્યતા ઉપરાંત આ બંને વચ્ચે ભેદ પણ રહેલો છે જેમ અહીંયા એક ભેદ હતો તફાવત હતો એમ આ બંને વચ્ચે પણ એક ભેદ અને તફાવત રહેલો છે તો એ ભેદ અને તફાવત એ છે દીકરીઓ તમે જોયું હશે આ બંનેનો તમે અભ્યાસ કર્યો છે પંચાવીમાન અને નિરુપાધિક સંવિધાનનો તો ઉપનય વાક્ય જે છે પંચાવીમાનનું ઉપનય વાક્ય છે એની અંદર આખે આખું અનુમાન આવી જાય છે એટલે કે ઉપનય વાક્યની અંદર પક્ષી આવી જાય હેતુ આવી જાય છે અને સાધ્ય આવી જાય છે આ ત્રણેયનો સમાવેશ કરી લે છે કોણ તો કે ઉપનય જ્યારે એની સામે તમે પક્ષ વિધાનમાં જોયું વિશે દીકરીઓ તો પક્ષ વિધાનની અંદર એ ત્રણ પદોમાંથી કેટલા પદો સમાવે છે બેનો છે કોનો કોનો તો કે પક્ષ વિધાન પક્ષપદ અને મધ્યપદનો પક્ષ વિધાન સાધ્યપદનો સમાવેશ કરતો નથી એટલે નિરપાધિક સંવિધાનનું પક્ષ વિધાન છે એ ત્રણમાંથી કેટલા પદોને સ્વીકારે છે બેને છે પક્ષ અને મધ્યપદને સાધ્યપદને સ્વીકારતો નથી બરાબર અને આખું સંવિધાન પણ એ નિરપાધિક આખું નિરપાધિક સંવિધાન પણ પક્ષ વિધાન જે છે રજૂ કરી શકતો
નથી. જ્યારે પંચાવનમાં મેં તમને કહ્યું એમ મેં ત્રણેય પદો પક્ષ હેતુ અને સાધ્ય આ ત્રણેય પદોને સ્વીકારી લે છે, આવી જાય છે અંદર, અને સાથે સાથે આખા અનુમાનને પણ એ પોતાની અંદર સમાવી લે છે. તો એ દ્રષ્ટિએ આ બે વચ્ચે એ ભેદ રહેલો છે. ભેદ શું કામ છે? એની પાછળ કારણ મેં હમણાં જ તમને કીધું કે નિરુપાધિક સંવિધાન છે એ ફક્ત ને ફક્ત કેવું છે, રૂપલક્ષી છે. જ્યારે પંચાવન માન જે છે એ રૂપલક્ષી, વિષયલક્ષી અને વસ્તુલક્ષી છે. એટલા માટે આ બંને વચ્ચે મૂળભૂત ભેદ જે છે એ રહેલો છે. ત્યાર પછીનો તમારો તુલનાનો પાંચમો મુદ્દો છે પંચાવન માનનું નિગમન નિરુપાધિક સંવિધાનના ફલિત વિધાનના સ્વીકાર્યતાના ધોરણ. હવે આ મુદ્દો તમે જોવો દીકરીઓ ધ્યાન જે સાંભળજો અને સમજજો. અહીંયા શું કહેવા માગે છે કે પંચાવનમાનું જે સાબિત કરવાનું હતું એ શું હતું? નિગમન. બરાબર, એટલે પંચાવનમાન વાળા નિગમનને કઈ રીતે સ્વીકારે છે, ક્યારે સ્વીકારે છે અને ક્યારે સાચું માને છે. જ્યારે નિરુપાધિક સંવિધાન છે, નિરુપાધિક સંવિધાનની અંદર આપણું જે છેલ્લું ફલિત વિધાન હોય છે એ ક્યારે સાબિત થાય, એ ક્યારે સ્વીકાર્ય બની એ આપણે જોવાનું છે. તો આ બંને વચ્ચે તફાવત છે સ્વીકાર્યતાના. પંચાવનમાનના નિગમન અને નિરુપાધિક સંવિધાનનું ફલિત વિધાન બેને પોતપોતાના ફલિત વિધાનનો સ્વીકાર્યતા અલગ અલગ છે. પંચાવનમાનની અંદર જે તાર્કિક દોષો હતા, બરાબર, પંચાવનમાં જે હેતવાભાસો આવે છે એ હેતવાભાસ ન થયા હોય તો એવું નિગમન જે છે એ તાર્કિક રીતે સ્વીકારવામાં આવતું હતું. જ્યારે નિરુપાધિક સંવિધાનમાં તમે દોષો ભણી દીકર્યો એ છ દોષમાંથી એક છ નિયમમાંથી એક દોષ કે એક નિયમનો ભંગ ન થતો હોય તો એ સંવિધાન કેવું ગણાતું હતું? ફલિત વિધાન. એટલે અહીંયા એ ફલિત વિધાન સત્ય છે કે અસત્ય તેનો નિર્ણય એના નિયમો કે એના દોષોના ભંગને આધારે કરવામાં આવે છે. જો નિયમ કે દોષનો ભંગ ન થતો હોય તો એ નિરુપાધિક સંવિધાન પ્રમાણભૂત છે એવું એ લોકો સ્વીકારતા હતા. જાણે આની અંદર પંચાવનમાનમાં હેતવાભાસમાંથી એક હેતવાભાસ ન થયો હોય તો એ પંચાવનમાન એ પ્રમાણભૂત છે એવું સાબિત થતું હતું. આ ઉપરાંત તમે જુઓ છો કે આ નિરુપાધિક સંવિધાન છે એ કેટલીક વાર અસત્ય હોવા છતાં રૂપની દ્રષ્ટિએ સત્ય બને છે, જ્યારે પંચાવનમાનમાં એવું શક્ય બનતું નથી. કારણ કે નિરુપાધિક સંવિધાન એ કેવું છે? રૂપલક્ષી છે. જ્યારે પંચાવનમાન જે છે એ રૂપલક્ષી, વિષયલક્ષી અને વસ્તુલક્ષી છે. તો દીકરીઓ આ સાથે આપણો આ મોટો પ્રશ્ન જે હતો પંચાવનમાન અને નિરુપાધિક સંવિધાન સાથેની તુલના એ પૂર્ણ થાય છે, અને આની સાથે તમારો છઠ્ઠો પાઠ પણ આપણે પૂરો કરીએ છીએ. દીકરીઓ આપણે તમારા ફિલોસોફીના તત્વજ્ઞાનની અંદર છઠ્ઠો પાઠ પૂરો કર્યો. ત્યાર પછી તમારો સાતમો પાઠ આપણે હવે શરૂ કરવાનો છે. તમારા સાતમા પાઠનું નામ છે દીકરીઓ મૂલ્ય મીમાંસા. ફરીથી આપ સૌને કહી દઉં કે હવે તમે જે ભણવાના છો એ છે તત્વજ્ઞાન છે. તમારો આખો કોર્સ જે છે એ બે ભાગમાં વહેંચાયો છે, તર્કશાસ્ત્ર અને બીજું તત્વજ્ઞાન. એની અંદર તમે એકથી છ પાઠની અંદર ભણ્યા એ તર્કશાસ્ત્ર હતું. ખાસ તો એકથી પાંચ પાઠ જે હતા એ પાશ્ચાત્ય તર્કશાસ્ત્રને લગતા હતા, અને છઠ્ઠો પાઠ તમે જે ભણ્યા એ ભારતીય દર્શનશાસ્ત્ર પ્રમાણે અનુમાન કોને કહેવાય એના વિશે આપણે સમજૂતી મેળવી હતી. હવે આપણે તમારો સાતમો પાઠ જે છે એ ભણવાનો છે. તમારા સાતમા પાઠનું નામ છે દીકરીઓ મૂલ્ય મીમાંસા. તમને પાઠનું નામ જોતા જ એવું લાગે કે ભાઈ મૂલ્ય મીમાંસા એટલે શું? તો એટલા માટે જ આપણે સૌપ્રથમ એની પ્રસ્તાવના જોશું સાતમા પાઠની મૂલ્ય મીમાંસા.
તો એની અંદર જ તમને ખબર પડશે કે મૂલ્યની માનસા કોને કહેવાય. તો જોઈએ તમારા પાઠની પ્રસ્તાવના, પાઠ 7 મૂલ્યની માનસા. દીકરીઓ યાદ રાખજો, એક કે બે માર્કમાં પ્રશ્ન પૂછાય કે વિકલ્પમાં, તો મૂલ્યની માનસા માટે અંગ્રેજી શબ્દ એક્ઝિયોલોજી શબ્દ વપરાય છે. આપણે જેને ગુજરાતીમાં મૂલ્યની માનસા કહીએ છીએ દીકરીઓ, એના માટેનો અંગ્રેજી શબ્દ છે એક્ઝિયોલોજી. અને આ એક્ઝિયોલોજી શબ્દ મૂળ ગ્રીક શબ્દ એક્ઝિયોસ પરથી ઉતરી આવ્યો છે. એનો મતલબ એમ કે મૂલ્યની માનસા માટેનો અંગ્રેજી શબ્દ કયો છે? એક્ઝિયોલોજી. આ એક્ઝિયોલોજી શબ્દ જે છે એ કોના કઈ ભાષામાંથી ઉતરી આવ્યો છે? તો કે ગ્રીક ભાષા. ગ્રીક ભાષાનો કયો શબ્દ? એક્ઝિયોસ. જોજો દીકરીઓ, અહીંયા એક્ઝિયોસ છે, અહીંયા એક્ઝિયોલોજી છે, બરાબર? એટલે આ એક્ઝિયોલોજી શબ્દ મૂળ ગ્રીક શબ્દ એક્ઝિયોસ પરથી ઉતરી આવ્યો છે. અને ગ્રીક ભાષામાં એનો અર્થ વૃદ્ધિ થાય છે. આ એક્ઝિયોસ શબ્દ જે છે એનો ગ્રીક ભાષામાં અર્થ શું થાય છે? તો કે વૃદ્ધિ અથવા ઉચિત, ઉપયોગી કે મૂલ્યવાન એવો થાય છે. આપણે દરેક લોકોને જે તે વસ્તુનું મૂલ્ય હોય, દરેક ક્ષેત્રમાં મૂલ્ય હોય, ખાવામાં જે તે વસ્તુનું મૂલ્ય હોય, કપડામાં, દરેક ક્ષેત્રમાં આપણે કપડાં પહેરીએ તો આપણા મન જે કપડાનું મૂલ્ય વધારે હોય એ કપડાં પહેરીએ, ખોરાક ખાઈએ છીએ તો એમાં જે આપણને વધારે ફાવતો હોય એનું મૂલ્ય વધારે હોય, એટલે એ ઉચિત છે અથવા તો એ આપણને શું બને છે? ઉપયોગી, બરાબર. એ સંદર્ભમાં આ મૂળ ગ્રીક શબ્દ જે છે એક્ઝિયોસ પરથી ઉતરી આવેલો છે. અને એનો અર્થ થાય છે વૃદ્ધિ અથવા ઉચિત કે ઉપયોગી કે મૂલ્યવાન, એવો એનો મતલબ થાય છે. આથી એક્ઝિયોસ અથવા મૂલ્યવાન, બરાબર છે. આ એક્ઝિયોસ શબ્દ છે એનો મતલબ થાય છે મૂલ્યવાન. અને લોજી, આ એક્ઝિયોલોજી, બરાબર, આ બે શબ્દનો બનેલો છે, એક્ઝિયો અને બીજો છે લોજી, જેમાં એક્ઝિયોસનો મતલબ થાય છે મૂલ્યવાન, બરાબર. એક્ઝિયોનો મતલબ શું થાય છે? એક્ઝિયોસ એનો મતલબ મૂલ્યવાન. અને લોજી અર્થાત શાસ્ત્ર, બરાબર. આ પાછળ લોજી લાગે છે એનો મતલબ થાય છે શાસ્ત્ર, લોજિક, લોજિક તર્કશાસ્ત્ર એમ. અહીંયા એક્ઝિયોલોજી એટલે કે મૂલ્યશાસ્ત્ર. એટલે ફરીથી ધ્યાન રાખજો, એક્ઝિયોલોજીનો મતલબ આથી એક્ઝિયોસ અર્થાત શું થાય છે? મૂલ્યવાન. અને લોજી અર્થાત શાસ્ત્ર. આ બંને મળીને એક્ઝિયોલોજી શબ્દ મૂળ શાસ્ત્ર એક્ઝિયોલોજી શબ્દ બનેલો છે. અને એનો મતલબ થાય છે મૂલ્યશાસ્ત્ર કે મૂલ્યની માનસા તરીકે એને અસ્તિત્વમાં આવેલો છે. બીજું દીકરીઓ, મૂલ્યની માનસા માનવ મૂલ્યો કે વિચારણા કરવામાં આવે છે. મૂલ્યની માનસામાં શું છે? તો કે માનવીના પોતાના જીવનમાં જે જે મૂલ્યો છે એની ચર્ચા વિચારણા જે છે એ આની અંદર કરવામાં આવે છે મૂલ્યની માનસામાં. તો મૂલ્યની માનસાની અંદર આપણે જોવા જઈએ, બરાબર છે, તો મૂલ્યની માનસા માનવ મૂલ્યો અંગે વિચારણા કરવામાં આવે છે. માનવીના મૂલ્યોને બે વર્ગમાં વહેંચી શકાય. આપણા દરેકના જે જે મૂલ્યો છે દીકરીઓ એને આપણે બે વિભાગમાં વહેંચી શકીએ છીએ. તો પ્રશ્ન આપણે પૂછાય કે માનવ મૂલ્યોને કેટલા વર્ગમાં વહેંચવામાં આવે છે? તો કેટલા આવશે? બે. પહેલું આચરણલક્ષી મૂલ્ય અને બીજું છે સૌંદર્યલક્ષી મૂલ્ય, બરાબર છે. માનવ મૂલ્યના બે ભાગ છે, કયા કયા? તો કે આચરણલક્ષી અને બીજું છે સૌંદર્યલક્ષી. હવે એની અંદર પહેલું છે આચરણલક્ષી. તો આચરણલક્ષી મૂલ્યોનો અભ્યાસ કોણ કરે છે? નીતિશાસ્ત્ર. આ પણ પ્રશ્ન યાદ રાખજો, આચરણલક્ષી મૂલ્યોનો અભ્યાસ કોણ કરે છે? તો નીતિશાસ્ત્ર. તમે દીકરીઓ 11મા ધોરણમાં નીતિશાસ્ત્ર વિશે ભણી ચૂક્યા છો, બરાબર. એટલે ફરીથી ધ્યાન રાખજો, આચરણલક્ષી જે મૂલ્યો છે એનો અભ્યાસ કોણ કરે છે? તો કે આપણું નીતિશાસ્ત્ર જે છે
એના વિશે અભ્યાસ કરે છે. અને બીજું છે તમારું સૌંદર્યલક્ષી મૂલ્ય. તો સૌંદર્યલક્ષી મૂલ્યનો અભ્યાસ કોણ કરે છે? સૌંદર્યશાસ્ત્રમાં કરવામાં આવે છે. બરાબર છે દીકરીઓ, સૌંદર્યશાસ્ત્રમાં અભ્યાસ કરવામાં આવે છે. તો દીકરીઓ આ તમારી પ્રસ્તાવના હતી. ફરીથી આપણે દરેક મુદ્દાનું ઝડપથી સમજી લઈએ એકવાર. અંગ્રેજી શબ્દ મૂલ્ય મીમાંસા માટે અંગ્રેજી શબ્દ કયો વપરાય છે? એક્ઝિયોલોજીસ. જે મૂળ ગ્રીક શબ્દ કયા પરથી ઉતરી આવ્યો છે? તો કે એક્ઝિયોસ પરથી ઉતરી આવ્યો છે. અને જેનો અર્થ શું થાય છે? તો કે વૃદ્ધિ અર્થાત ઉચિત કે ઉપયોગી કે મૂલ્યવાન એવો થાય છે. આથી એક્ઝિયોસ અર્થાત મૂલ્યવાન અને લોજી અર્થાત શાસ્ત્રથી બંને મળીને એક્ઝિયોલોજી શબ્દ બન્યો છે, જેનો મતલબ થાય છે મૂલ્યશાસ્ત્ર કે મૂલ્ય મીમાંસા તરીકે અસ્તિત્વમાં આવેલો છે. દીકરીઓ ત્યાર પછીનો મુદ્દો આપણે ભણ્યા હતા કે મૂલ્ય મીમાંસામાં માનવ મૂલ્યોનો વિચારવામાં આવે છે, અથવા તો માનવ મૂલ્યો વિશે અભ્યાસ કરવામાં આવે છે. પછીનો મુદ્દો માનવીના મૂલ્યો જે છે કોઈ પણ હોય એને મુખ્ય કેટલા ભાગમાં વહેંચી શકાય? તો કે બે વર્ગમાં વહેંચી શકાય છે. એક આચરણલક્ષી મૂલ્ય અને બીજું કયું હતું? તો કે સૌંદર્યલક્ષી મૂલ્ય. એની અંદર આચરણલક્ષી મૂલ્ય જે છે એનો અભ્યાસ નીતિશાસ્ત્રમાં કરવામાં આવે છે, જ્યારે સૌંદર્યલક્ષી મૂલ્ય જે છે એનો અભ્યાસ સૌંદર્યશાસ્ત્રમાં કરવામાં આવે છે. દીકરીઓ આ હતી તમારા સાતમા પાઠની પ્રસ્તાવના. આ પાઠ વિશેના આગળના મુદ્દા જે છે આપણે હવે પછીના લેક્ચરમાં જોઈશું. તો દીકરીઓ આ સાથે આપણો આજનો તત્વજ્ઞાનનો લેક્ચર પૂરો કરીએ છીએ. જય માતાજી.